સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આગામી સપ્ટેમ્બરમાં નેકના મૂલ્યાંકન માટે સેલ્ફ સ્ટડી રિપોર્ટ મોકલવામાં આવ્યા બાદ નવેમ્બરમાં નેટની ટીમ મૂલ્યાંકન માટે આવનાર છે. ગત 2014માં નેકના મૂલ્યાંકન વખતે આવેલી પીએસ ટીમે કરેલી ભલામણમાંથી મોટાભાગનાની પૂર્તતા 5 વર્ષમાં થઈ શકી ન હોવાથી 2019માં નેકના મૂલ્યાંકનમાં એ ગ્રેડ ગુમાવવાની ભીતિ પણ શિક્ષણવિદો કરી રહ્યા છે અને તેના માટે છેલ્લા 1.5 વર્ષમાં જે મહત્વની કામગીરી થવી જોઈતી હતી તે ન થતાં હાલમાં વાઇસ ચાન્સેલર અને પ્રો વાઇસ ચાન્સેલર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આબરૂ બચાવવા ઊંધામાથે થયા છે. નેકના મૂલ્યાંકનમાં સમગ્ર રાજ્યમાં પ્રથમ એ ગ્રેડ મેળવનારી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે આ વર્ષે એ પ્લસ ગ્રેડ મેળવવાનો પ્રયાસ કરવો તો દૂર, પરંતુ એ ગ્રેડ પણ ગુમાવે તેની સ્થિતિ વર્તાઈ રહી છે. નેકની પીએસ ટીમ ગત વખતના મૂલ્યાંકન માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે સુધારા માટેની ભલામણો કરી હતી તેમાંથી મોટાભાગની ભલામણો હજુ સુધી પૂરી થઈ નથી, જેના પરિણામે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આ વર્ષે એ ગ્રેડ ગુમાવી દે તેવી શક્યતા છે. કુલપતિ ડૉક્ટર નીતિન પેથાણીએ જણાવ્યું હતું કે સપ્ટેમ્બરમાં SSR સેલ્ફ સ્ટડી રિપોર્ટ નેકને મોકલી દેવામાં આવશે અને તેની ફી ભરવા માટે ઓર્ડર કરી દેવાયો છે, જ્યારે નેકની પીએસ ટીમ નવેમ્બરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની મુલાકાતે આવશે. ભરત ભરડવા, ZSTV રાજકોટ.